हेलो फ्रेंड्स, स्वागत है मारा वानगी खजाना में। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું વધેલા ભાતના ભજીયા। તો ફ્રેન્ડ્સ, વધેલા ભાતની તમે અનેક વેરાયટી બનાવી હશે અને તમે ભજીયા પણ બનાવ્યા હશે, પણ એક વખત તમે મારી રીતે બનાવો। આપણે ભાત સાથે માત્ર 2 ચમચી લોટનો ઉપયોગ કરેલો છે અને એવી સામગ્રી ઉમેરેલી છે કે આ ભજીયા તમે પેટ ભરીને ખાશો ને તો પણ પેટમાં કોઈ પણ જાતની તકલીફ નહીં થાય, પેટને ઠંડક આપશે અને ખાવાની ખૂબ જ મજા આવશે। તો ચાલો બનાવીએ ભાતના ભજીયા। વધેલા ભાતની સુપર ટેસ્ટી વાનગી બનાવવા માટે અહીંયા મારી પાસે બપોરના 1 કપ ભાત વધેલા છે। તમારા ઘરમાં જે પણ ચોખાનો ઉપયોગ કરીને તમે ભાત બનાવતા હોય ને એ ઉપયોગમાં તમે લઈ શકો છો। જો તમે આમ જ ભાતનો ઉપયોગ કરશો તો બાઇન્ડિંગ માટે તમારે વધારે સામગ્રીની જરૂર પડશે। તો અહીંયા મેં એક મિક્સર જાર લીધેલો છે, તો વધેલા ભાત છે એ આપણે મિક્સર જારમાં ઉમેરી દેશું અને ભાતને એકદમ સારી રીતે પીસવા માટે 1 વાટકી દહીં ઉમેરશું। દહીં થોડું ખાટું લેવાનું, દહીંની સાથે મેં થોડું દહીંનું પાણી પણ લીધેલું। તો દહીં અને ભાત બંને મિક્સ કરી અને પીસી લેશું। અહીંયા જુઓ, ભાતની મેં એકદમ ફાઇન પેસ્ટ નથી કરી, ખાલી ભાત એકદમ સરસ લચકા જેવા થાય ને એ રીતે જ પીસેલા છે। તમે જોઈ શકો છો આ રીતે આપણે દરદરા રાખેલા છે। પીસેલા ભાત એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું। હવે એની સાથે થોડા વેજીટેબલ ઉમેરી દઈએ। તો અહીંયા મેં એક નાનો ટુકડો દૂધીનો છીણીને લીધો છે। પેટને ઠંડક આપે એવા ભજીયા બનાવવા માટે દૂધીનો ઉપયોગ કરશું। સાથે ડુંગળી પણ લૂથી બચાવે છે, તો એક નાની ડુંગળી બારીક સમારીને લીધેલી છે એ પણ ઉમેરી દેશું। અને અત્યારે કેરીની સિઝન છે તો એક નાની કેરીના આ રીતે ટુકડા કરી લીધા છે। કેરી ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો જ ઉમેરજો, ના હોય તો કેરી સ્કીપ કરી શકો છો। એની જગ્યાએ થોડો લીંબુનો રસ પણ તમે ઉમેરી શકો છો। 2 લીલા મરચાંના ટુકડા, 1 ચમચી છીણેલું આદું ઉમેરશું અને સાથે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું। બધી જ સામગ્રી પહેલાં મિક્સ કરી લેશું। અત્યારની સ્માર્ટ ગૃહિણી કોઈ પણ વસ્તુ વેસ્ટ ના જવા દે। વધેલા ભાતની આપણે અનેક વાનગી બનાવતા હોઈએ છીએ, થેપલા, પરોઠા, મુઠિયા કે પછી રસિયા મુઠિયા, પણ ફ્રેન્ડ્સ એક વખત તમે આ વધેલા ભાતના ભજીયા બનાવી જોજો। તમે કાયમી થોડા ભાત વધારશો અને સાંજે નાની ભૂખમાં આ ભજીયા બનાવશો। અહીંયા બધું જ મિક્સ કરી દીધું છે। હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ। સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું અને 1 ચમચી વરિયાળી ઉમેરશું। બધી જ સામગ્રી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। હવે અહીંયા બધી જ સામગ્રી સરસ મિક્સ કરી લીધી છે। હવે તમે જો આમ જ ભજીયા તેલમાં મૂકશો ને તો તેલમાં પડતા ભજીયા છૂટા પડી જશે। એટલે બાઇન્ડિંગ આપવા માટે અહીંયા મેં ચણાનો લોટ લીધો છે, તો માત્ર 2 ચમચી ચણાનો લોટ આપણે ઉમેરી દઈશું। 2 ચમચી ચણાના લોટમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી જશે, વધારે લોટ ઉમેરવાની પણ જરૂર નથી। અત્યારે આપણે ચણાના લોટનો ઉપયોગ કરેલો છે, તમે ઈચ્છો તો ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો કે પછી થોડો રવો ઉમેરી શકો છો। અને ઉનાળો છે, ગરમીની સિઝન છે, તો તમે બંને લોટને સ્કીપ કરી અને થોડો જુવારનો લોટ પણ ઉમેરી શકો છો। આ મિશ્રણમાં આપણે પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી। અહીંયા તમે જુઓ કે આપણે માત્ર 2 ચમચી લોટ ઉમેર્યો ને તો આમ એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે। એક વખત હાથેથી ભેગું કરીને જોઈ લેવાનું। જુઓ ફ્રેન્ડ્સ કે આ મિશ્રણ આ રીતે સરસ ભેગું થાય છે, મીન્સ કે તેલમાં પડતા આપણા ભજીયા બિલકુલ છૂટા નહીં પડે। તો ચાલો હવે ભજીયા બનાવી લઈએ। ભજીયા બનાવવા માટે ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે। તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ, એકદમ ફાસ્ટ ગરમ હશે ને તો ભજીયા ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે। અને ફ્રેન્ડ્સ, આ ભજીયામાં નથી તમારે સોડાનો ઉપયોગ કરવો કે નથી ખારાનો ઉપયોગ કરવો, તો પણ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ ભજીયા તૈયાર થશે। હવે આ રીતના આપણે મીડિયમ સાઇઝના ભજીયા તૈયાર કરી લેશું। આ તમે જેવી રીતે મેથીના ગોટા બનાવો ને એવા ગોળ તો નહીં થાય, પણ ભજીયા દેખાવમાં અને સ્વાદમાં એકદમ સુપર ટેસ્ટી તૈયાર થશે। એકી સાથે કડાઈમાં જેટલા સમાય ને એટલા ભજીયા ઉમેરવાના। અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે જ્યારે કડાઈમાં આપણે ભજીયા મૂક્યા ને ત્યારે વધારે બબલ્સ થતા હતા અને થોડા ભજીયા ફ્રાય થશે ને એટલે બબલ્સ ઓછા થઈ જશે। બબલ્સ ઓછા થાય ને એટલે હળવા હાથે ભજીયાને પલટાવી લેવાના। આપણે બાઇન્ડિંગ માટે બહુ ઓછા લોટનો ઉપયોગ કરેલો છે, એટલે તરત જ જો તમે ભજીયા પલટાવશો ને તો ભજીયા તેલમાં વિખેરાઈ જશે। એટલે ભજીયા થોડા ફ્રાય થયા પછી તમે પલટાવશો ને તો અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત શેપ સાથે આપણા ભજીયા તૈયાર થાય છે।
અહીંયા તમે જુઓ કે ભજીયા એકદમ સરસ ફ્રાય થઈ ગયા ને એટલે તેલમાં પડતા બધા જ બબલ્સ ઓછા થઈ ગયા છે. ભજીયા સરસ ગોલ્ડન બ્રાઉન થાય ને એટલે તેલમાંથી બહાર કાઢી લેશું. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે તેલમાંથી બહાર કાઢ્યા ને ત્યાં જ ભજીયા આપણા એકદમ કોરા થઈ ગયા છે. તમે જોઈ શકો છો ને કે ભજીયા ઉપર બિલકુલ તેલ નથી. આનું કારણ એ છે કે આપણે એકદમ ઓછા લોટનો ઉપયોગ કરેલો છે અને ખારો કે સોડાનો પણ ઉપયોગ નથી કરેલો. એને હિસાબે જ તમારા ભજીયા ઓઇલ ફ્રી તૈયાર થશે. તો આપણે તળેલા ભજીયા એક પ્લેટમાં લઈ લેશું અને આ રીતે બાકીના બધા ભજીયા તૈયાર કરી લેશું. અહીંયા બધા જ ભજીયા તૈયાર થઈ ગયા છે. સર્વ કરી લઈએ. ઉપર થોડી કોથમરી નાખીને ગાર્નિશ કરશું. તો ફ્રેન્ડ્સ જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવા મસ્ત આપણા ભાતના ભજીયા તૈયાર થઈ ગયા છે. જુઓ ફ્રેન્ડ્સ ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી તમે જુઓ કે એકદમ સોફ્ટ. નથી આપણે ખારો સોડાનો ઉપયોગ કરેલો કે નથી વધારે લોટનો ઉપયોગ કરેલો. તમે કેચઅપ, દહીં કે તમારી મનપસંદ ડીપ સાથે આ ભજીયા સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ આજનો વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.